પ્રણામ દર્શક મિત્રો, હું સુધીર શાંતિલાલ રાવલ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના રાજચક્ર કાર્યક્રમ આપનું સ્વાગત છે. 22 વિદ્યાર્થીઓ આગમાં ભડતું થઈ ગયા સુરતમાં, અને ત્યારબાદ રાજ્ય સરકારની ઊંઘ ઉડી ગઈ છે. રાજ્યની ફાયર સેફ્ટીની સુવિધા વગરની 9,335 બિલ્ડિંગોને ફાયર સુવિધાના અભાવના કારણે શોકોસ નોટિસ અપાઈ ચૂકી છે. ત્યારે આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિવાસસ્થાને સુરતની ઘટનાની સમીક્ષા માટે બેઠક મળી. આ અગ્નિકાંડ અંગે શહેરી વિકાસના અગ્રસચિવને અગ્નિકાંડનો રિપોર્ટ બહાર પાડ્યો હતો. સુરત જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે અંગે રણનીતિ પણ ઘડવામાં આવી ચૂકી છે. સંબંધિત વિભાગોના મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. સુરત અગ્નિકાંડ મુદ્દે અગ્રસચિવ મુકેશ પુરીએ પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાના રિપોર્ટ અંગે કેટલાક મહત્ત્વના ખુલાસાઓ પણ કર્યા. આપણે જોઈએ શું કહેવું છે મુકેશ પુરી અને મુખ્યપ્રધાન વિજય રૂપાણીનું, આવો સાંભળીએ. એક પ્રશ્ન શરૂઆતમાં મીડિયામાં ખાસો આવ્યો કે ટ્રાન્સફોર્મર, એ તો સ્પષ્ટતા થઈ ટ્રાન્સફોર્મર ત્યાંથી 350 મીટર દૂર હતો, પણ એ જે સ્પાર્ક થયું છે એના ખરેખર કારણ શું છે એમ હજી સ્પષ્ટ નથી, કે બિલ્ડિંગમાં ઓવરલોડ હતો જે મેઇન કારણ રહે છે અમુક સમય, અથવા વાયરિંગના ડિફેક્ટ હતો, MCBs વ્યવસ્થિત નહીં હતા, એ હજી વધારે તપાસના વિષય છે. પણ આ એક વિષય હજી એવું અધૂરું છે જેમાં જેની પણ જવાબ ભૂલ હશે એની જવાબદારી નક્કી કરવાની રહેશે. નજીકના ફાયર સ્ટેશનના જે ફાયરમેન છે શ્રી કીર્તિભાઈ મોડ, એ તેમની સીધી જવાબદારી થતી હતી, પણ એમના ઉપર આ, કેમ કે આ તો બહુ પ્રોમિનન્ટ બિલ્ડિંગ હતી, કોઈ અંદરની બિલ્ડિંગ હોય તો સમજી શકાય, જે સિનિયર અધિકારી એટલે સુરતના ડેપ્ટી ચીફ ફાયર ઓફિસર શ્રી SK આચાર્ય, આ બંનેના સામે હાલ પગલાં લેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા. ના ના, હું એ તો સિક્વન્સમાં સવારથી જ કોલ આવતા હતા ને, એટલે આ તો ઇન્સિડન્ટ લગભગ જે બન્યું છે એના પછીના પહેલા કોલ, સમય એક્ઝેક્ટ કોઈને ખબર નથી, 4:40, 4:50, 3:40, 3:50 કહેવાય છે, એના પછીના પહેલા કોલ જે છે એ 4:03 છે, પછી 4:05 છે, પછી 4:07 છે, પછી સતત આજે કોલ દેખાય છે 4:03, 4:05, 7 મિનિટે, એટલે પછી એકદમથી શરૂ થઈ ગયું છે. એટલે માનવાનું કારણ રહે કે પહેલાં કોલ જે આવ્યું છે 4:00 એ કોલ રેકોર્ડ હું BSNLથી જે કંટ્રોલ રૂમના નંબર છે એના કઢાવીને તપાસ કરાવી, અને એનાથી લાગે છે પ્રથમ બંબો ગયો છે. હું એમ કહેતો નથી બંબા બધા જ સમયસર પહોંચ્યા, હાઇડ્રોલિક સમયસર પહોંચ્યા નથી. ઇન શોર્ટ, ટોલરન્સ લેવલ ફોર એનીબડી હુઝ પ્લેઇંગ વિથ લાઈફ્સ ઓફ પીપલ ઇઝ 0. એ આપણે સેફ ગુજરાતના સંદર્ભમાં કોઈ પણ વ્યક્તિ એમને એક તક આપી શકાય, પણ વારંવાર તે પછી એના પાલન ના કરે તો કડકથી કડક પગલાં લેવામાં આવશે. સુરતમાં તો ગઈકાલે હું જોયું કે ડિમોલિશનની કામગીરી, પણ એવા અન્ય સ્ટ્રક્ચર્સ જ્યાં વિશેષમાં ટેરેસ ઉપર કામ કરવામાં આવ્યું છે તો ત્યાં સ્ટ્રક્ચર્સને ડિમોલિશ કરવામાં શરૂ કરી દેવામાં આવેલ છે, અને ત્યાં પ્રજા સહકાર પણ આપે છે. જે લોકોની ભૂલ હતી, કમસે કમ 2 જગ્યા તો હું મુલાકાત લીધી, આ સ્વમેળે પણ ઉતારવા માંડ્યા છે, સમજે છે કે ભૂલ થઈ છે, પણ જે ના સમજે એના સામે કડકમાં કડક પગલાં લેવાની માનનીય મુખ્યમંત્રીશ્રી સૂચના આપી છે. સુરતની દુઃખદ ઘટના અને સુરતના રિપોર્ટ મુકેશ પુરીએ પેશ કર્યો, અને એના સંદર્ભમાં બધી ચર્ચા, અને સાથે સાથે ભવિષ્યમાં આવું ન બને એના માટે પણ શું કરવું એ અંગેની પણ ચર્ચાઓ થઈ છે. મુકેશ પુરીને જ કીધું છે કે આખા રિપોર્ટ અને ભવિષ્યમાં જે કંઈ કરવાનું છે અંગેની વાત બધી વિગતવાર પ્રેસ કોન્ફરન્સ દ્વારા પત્રકારોને આપે, ટૂંક સમયમાં જે પ્રેસ કોન્ફરન્સ થવાની છે. પરંતુ એક વાક્યમાં કહું તો, આવી ઘટના ભવિષ્યમાં ન ઘટે અને સરકાર આ ચલાવવા માંગતી પણ નથી કોઈ પણ પ્રકારની બેદરકારી, અને એ દ્રષ્ટિથી કડકમાં કડક પગલાં કાયદાના સ્વરૂપે, ઇમ્પ્લિમેન્ટેશનના સ્વરૂપે, અને તંત્ર પણ જવાબદાર લોકો એની જવાબદારી પણ નક્કી થાય, અને ભવિષ્યમાં ગુજરાત સલામત ગુજરાત, સેફ્ટી ગુજરાતની હોય એ પ્રકારનું નક્કી કરવા જઈ રહ્યા છીએ. વિગત બધી વિસ્તૃત આપશે. છેલ્લા 3 દિવસથી પણ તમામ મોટા નગરોમાં વ્યાપક પગલાઓ પણ લેવાઈ રહ્યા છે, અને
આવનારા દિવસોમાં વધુ ચુસ્તતાપૂર્વક દરેક વસ્તુ બને એની ચિંતા પણ આપણે કરીએ છીએ. એની ઘટનાએ આપણે બધાને ખૂબ આમ દર્દ સાથે, એક ચેતવા છે ભવિષ્યમાં આવું ન બને એની દિશા દેખાડી છે. સાથે સાથે એ વાત પણ હું સ્પષ્ટતાપૂર્વક કરવા માગું છું કે અમે કોઈને છોડવા પણ માગતા નથી. આ ઘટનાના સંદર્ભમાં પણ જે કાંઈ રિપોર્ટ મુજબ પકડવાના છે એને પકડી છીએ, ગુના દાખલ કરી છીએ, સજા મોટી થાય એવા પ્રયત્ન પણ કરીએ છીએ, અને બધા નગરોમાં પણ કડક પગલાં આપણે લઈ રહ્યા છીએ. અને ગુજરાતની પ્રજા, સલામત પ્રજા, સેફટી એમની, એમને ફર્સ્ટ પ્રાયોરિટી આપીને ઝીરો ટોલરન્સ સાથે સરકાર આગળ વધે. હવે જે કાંઈ બનાવીએ એમાં ભવિષ્યમાં આવું ન બને એની તકેદારી, એની જવાબદારી અને કડકમાં કડક એના ઉપર એક્શન લેવાય, સજા થાય ત્યાં સુધી આ વસ્તુને લઈ રહ્યા છે. સારી વાત છે, મુખ્યમંત્રીની એક કટિબદ્ધતા છે, ફરીથી આવું ન થાય એના માટે પગલાં પણ ભરાવા માંડ્યા છે. અગ્રસચિવની વાત અને મુખ્યમંત્રીની વાત આપણે સાંભળી. સવાલ એક માત્ર આ ઘટના થઈ અને ફરીથી ન થાય એના માટે એક માત્ર ટ્યુશન ક્લાસ કે આ ઘટના ઉપર જ આજુબાજુ ફરવું એ મને લાગે છે બહુ નાની બાબત છે. જ્યાં જ્યાં દુર્ઘટના થવાની આકાંક્ષા છે એને વસ્તુ ધીરે વ્યવસ્થિત તો એ સમજવાની જરૂર છે કે જ્યાં ગીચ વિસ્તાર હોય છે ત્યાં નાનકડી શોર્ટ સર્કિટ કે આગ લાગે તો કેટલી મોટી જાનહાની થાય, તો એના માટેના સેફટી માટેના મેઝર્સ હોય છે. એ બે મહત્ત્વના લાયસન્સ હોય છે. દાખલા તરીકે આ કોચિંગ ક્લાસ, ટ્યુશનમાં પણ વિદ્યાર્થીઓ આવતા હોય છે, એવી જ રીતે થિયેટરોમાં, મોલમાં, મલ્ટીપ્લેક્સમાં હજારોની સંખ્યામાં, દાખલા તરીકે 5-6 સ્ક્રીન હોય તો 1000-1200 જણા એકસાથે હોય. આવી ઘટનાઓ એટલે આવી જે બાબતો જ્યારે બનતી હોય ત્યારે ટાઉન પ્લાનિંગનું એક NOC જરૂરી હોય છે અને બીજું ફાયર સેફટીનું NOC જરૂરી છે. સમગ્ર ગુજરાતના ભાવિની ચિંતા કરીએ તો અત્યારે થોડા જ વખતની અંદર ક્યાં ક્યાં NOC નથી એટલું જ કરી દેવાથી મામલો પૂરો થઈ જાય એવું નથી લાગતું, સ્પષ્ટ વાત છે. આ સવાલ એવા છે કે ગીચ વિસ્તારોની અંદર સેફટી નોર્મ્સ ન જળવાયા હોય અને ગેરકાયદે ચાલતા હોય એવા કેટલાય બિલ્ડિંગો છે જેની તપાસ સરકાર કરવા માંડી છે, એ બિરદાવાને લાયક છે. અત્યાર સુધી ન થઈ ચાલી ગયું એ તો બહુ ખેદજનક છે, પણ આપણે તો આવું અવારનવાર બનતું આવ્યું છે 70 વર્ષની અંદર, કારણ કે આપણે એટલા બધા સજ્જ છીએ જ નહીં. આપણે એક ભારતીય પ્રજા તરીકે, આપણે એક શાસકો તરીકે, નાગરિકો કોઈ એટલી બધી, આપણે ત્યાં મનુષ્યની જાનનું એટલું બધું મૂલ્ય નથી કે જેના કારણે આપણે અત્યંત સજ્જ હોઈએ. એ બહુ કડવી વાસ્તવિકતા છે, સ્વીકારવી જોઈએ. પણ જાગ્યા ત્યારથી સવાર તો હવે અત્યારે જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં ચેક કરે છે, આ ઘટનાની તપાસ કરશે, પરંતુ NOC પણ એવા અપાયા છે. NOC અપાયા હોવા છતાંય અત્યારે ગુજરાતના નાગરિકો સાંભળી લે, જ્યાં જ્યાં તમે પણ ત્યાં પિક્ચર જોવા જતા હશો, કોમ્પ્લેક્સમાં જોવા જતા હશો, મોલમાં જોવા જતા હશો, ત્યાં આગળ પાર્કિંગના જે નોર્મ્સ હોય એમાં પાર્કિંગ ન હોય છતાંય તે બાંધકામની પરમિશન આપવામાં આવી છે. દાદરાઓના જે એક નોર્મ્સ હોય કે કેટલા પહોળા હોવા જોઈએ, કેટલા લાંબા હોવા જોઈએ, કયું મટીરિયલ વપરાવાનું છે એ ક્યાં આપણને કોઈને ખબર છે, પણ એમ છતાંય NOC અપાઈ હોય છે. પણ છતાંય આ તો કેર કાયદેસર નથી એમ ગણીને ચાલો, પણ ટ્રાન્સફોર્મરોની પાછળ એર કન્ડિશનના બધા કોમ્પ્લેક્સ છે, એની બાજુ ઇલેક્ટ્રિક વાયરના ગૂંચળાઓ પડેલા હોય છે. એટલું જ નહીં, જે અતિ જોખમકારક છે તો ઘણી જગ્યાએ તો જનરેટર બીજી જગ્યા ન હોવાથી ટ્રાન્સફોર્મરની બાજુમાં હોય છે. ગલીઓ અને સોસાયટીની વાત કરીએ, ખાસ કરીને નાના તાલુકાઓમાં, એમાં ત્યાં પણ માણસો રહે છે, ત્યાં પણ જાનહાનિની એટલી જ ચિંતા કરવાની હોય. કોઈ ગલીમાં રસ્તો સાંકડો હોય તો બાજુમાં એક ટ્રાન્સફોર્મર ઊભું કરી દીધું હોય છે, જેટલી કેપેસિટી એ કરી શકે એના કરતાં વધારે લોડ હોય, આવા પણ ઘટના હોય છે. શું સરકારે આ ઝીણી ઝીણી બાબતોની અંદર તપાસ ચાલુ કરી છે કે નહીં, એક મહત્વની સવાલ છે. સરકારની નિષ્ઠા પર શંકા ન કરીએ, પણ સરકારની આવડત પણ પૂરેપૂરી લીકપ્રૂફ હોય એમાં આપણે આપણો સહકાર આપીએ અને આપવા તૈયાર છે. ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત એક મોહિમ ઉપાડવા માગે છે, નાગરિકો પાસેથી માહિતી માગવા પડે છે, સરકાર વચ્ચે મિસિંગ લિંક પણ બનવા માગે છે કે આવું પણ ઘણું છે. એક તપાસ કરીને મામલો, એક કિસ્સા પૂરતો આ નથી.
આ બાબતમાં ઘણા બધા મુદ્દાઓ છે, આપણે ચોક્કસ ચર્ચા કરીશું. સ્ટુડિયોમાં અત્યારે મારી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. અત્યારના ભારતીય જનતા પક્ષના દીપકભાઈ જોશી હાજર છે આપણી વચ્ચે, સામાજિક કાર્યકર્તા સોનલબેન જોશી હાજર છે, અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપની સાથે સંકળાયેલા સંદીપભાઈ ત્રિવેદી હાજર છે. ભારતીય જનતા પક્ષના નેતાને પણ આપણે આમંત્રણ આપ્યું છે, કદાચ રસ્તામાં હશે પણ હજી સુધી નથી આવ્યા, આવે એટલે આપણે આવકારીશું, એમની સાથે પણ ચર્ચા ચાલુ કરીશું. આપ સૌનું સ્ટુડિયોની અંદર સ્વાગત છે. સૌપ્રથમ હું હું ખોટું બોલ્યો, ભારતીય જનતા પક્ષના હાજર છે, મારી ભૂલ થઈ, માફ કરજો, કોંગ્રેસના નેતા હાજર નથી, એ આવશે એટલે આપણે એમને પણ ભૂલીશું. દીપકભાઈ, તમે મારું કાન ખેંચ્યો પહેલાં જ, મેં મને ખ્યાલ આવી ગયો તમારા મુસ્કાન પરથી કે મેં કંઈક લોચો મારી દીધો છે, મેં સુધારી લીધો છે. દીપકભાઈ, આપની પાસેથી હું હસ્યો એટલા માટે કે સવાલ મારા પર જ પેલો આવશે એટલા માટે. હા, અને સ્વાભાવિક છે, સરકાર અહીંયા બેઠી હોય, સરકાર સત્તા પક્ષ એટલે પહેલાં આપને જ અમે તમને સહકાર આપવા માંગીએ છીએ, પણ તમે બધું પૂરું થઈ ગયું એવી વાત કહેતા છો તો હરગીજ નહીં માનીએ. દીપકભાઈ, મુખ્યમંત્રીએ સારી વાત કરી, સરકાર સક્રિય થઈ ગઈ છે. મોટાભાગે દરેક પ્રકારની સરકારમાં આવું થતું હોય છે કે કંઈક થાય અને તાત્કાલિક બધા તંત્ર દોડવા માંડે. આપણે એમાં શંકા પણ ન કરીએ, આપણે એને સપોર્ટ આપીએ, પૂરા હૃદયથી સપોર્ટ આપીએ, પણ આપને લાગે છે, મેં જે હમણાં મુદ્દા કીધા કે ગુજરાત વ્યાપી બધું ગેરકાયદેસર બાંધકામ છે જ નહીં, અને છે તો ક્યાં ક્યાં કઈ રીતે તપાસ થશે, કેટલા વખતમાં થશે, અને એ જનતા સમક્ષ આ વાત આવશે કે કેમ, પ્લીઝ. ગેરકાયદેસર જે વાળી વાતચીત છે એની અંદર તો હું આપણે બધાએ સ્વીકારવાનું રહ્યું, આપણી આંખ સામે જ છે કે ઘણી બધી વસ્તુઓ ગેરકાયદેસર થતી હોય છે, પણ હુ ઇઝ ધ રિસ્પોન્સિબલ ફોર ધીસ? ઓનલી ગવર્નમેન્ટ? આઈ સે નો. We are also, being a citizen, we are also responsible for this. એટલે આ કેવી વસ્તુ છે કે સરકાર તો ભારતીય જનતા પાર્ટીની હોય, કોંગ્રેસની હોય કે થર્ડ પાર્ટી જેની હોય, પણ જ્યાં પહેલી શરૂઆત આપણી આવે છે કે જે એક માનવ તરીકેની, ત્યાં આપણે જે કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ આપણા રાઇટ્સની અંદર, એ વસ્તુ ખોટી છે. સરકારની જવાબદારી તો છે જ, રહેવાની છે, એમાં હું જરા પણ અમે પાછા નથી હટતા. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે પણ કીધું કે અમે કટિબદ્ધ છીએ આ બધું વસ્તુ કરવામાં, જે વસ્તુ બની છે એ ખરેખર દુઃખદાયક બની છે, દર્દદાયક બની છે. ખરેખર જે રીતે મેં વિડીયોઝ મને વોટ્સએપમાં પણ આવ્યા હતા, બાળકો ઉપરથી કૂદતા હતા, અને જે અગાઉ આ જ ઘટનામાં પ્રોબ્લેમ થયેલા હતા ને એમાં રાજકીય દબાણ આવ્યું ને ફરી પાછું આ બધું ચાલવા માંડ્યું, એને કેવી રીતે જોવાય? સુધીરભાઈ, મને એ રાજકીય દબાણવાળું મને ખ્યાલ નથી, બિંગ ફ્રેન્કલી, એટલે હું કોઈનો બચાવ કરું છું એવું પણ નથી. ના ના, આમાં રાજકીય દબાણ આવે એ વસ્તુ યોગ્ય પણ ના કહી શકીએ, હું તમને કહી દઉં. આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ હોય પણ ના શકે, આમાં ઝીરો ટોલરન્સ, આમાં કોઈને માફ પણ ના કરી શકાય. એક્ઝેક્ટલી. પણ હું કેટલાય સમજતી, કદાચ એ મારું પર્સનલ ઓબ્ઝર્વેશન પણ હોઈ શકે, પણ આપણે વી બિંગ એ ઇન્ડિયન્સ, તમે સમજો, ઘણા આપણે આપણી લાઈફ જે છે, માણસનું જીવન જે પોતાનું છે ને, એને આપણે બહુ નિગ્લેક્ટ કરીએ છીએ. બીજા બધામાં આપણે બહુ સારી સારી વાતો કરીએ છીએ, ડેવલપમેન્ટની વાતચીત આવતી હોય, બીજી બધી જ્યાં વાતચીત કરવાની હોય ત્યાં આપણે બહુ સારી સારી વાતચીતો કરીએ છીએ, પણ આપણે આપણો જીવનનું એટલું મૂલ્ય એ કરી દીધું છે કે માણસનું મોત એ બહુ એની વેલ્યુ નથી કરી આપણે. ધારો કે ક્યાંય પણ ભેળસેળની વાતચીત આવતી હોય તો આપણે આવી ગયું, વોટ્સએપમાં જોયું, બે વખત ચિંતા કરી, પાછા એને જ વસ્તુ ચાલુ કરી દઈએ. ધારો કે કેરીની અંદર આપણે જોયું છે, ઘણી વખત કેમિકલ્સ નાખીને લોકો પકવે છે, છતાં તમે જોજો વેચાણ દર વર્ષે ડબલ થતું હોય છે. અલ્ટિમેટલી તો આપણા હેલ્થ ઉપર છે. આવી જ રીતે તમે જ્યારે દિવાળી આવે ત્યારે મીઠાઈની વાતચીત આવતી હોય છે, તો એની અંદર પણ મિલાવટને બધું થતું હોય છે. આપણે જોઈએ છીએ કોર્પોરેશન પકડતી હોય છે, સેમ્પલ્સ લેતી હોય છે, એ લોકોને રેડ માર્ક પણ કરતી હોય છે, છતાં પણ ત્યાં ઘરાકી તમે જોશો તો એને જ વસ્તુ હશે. એટલે પહેલી એક સિટીઝન તરીકે આપણી પણ ફરજ બને છે કે એ વસ્તુને રોકી જ દેવી જોઈએ. ત્યાં જઈને આપણે જ પલાટી મારીને બેસી જવું જોઈએ કે ભાઈ અહીંયા કોઈ આવવાનું નથી, મારા પર એક વિડીયો આવ્યો છે, સાચું શું ખોટું શું કોર્પોરેશન પોતે રિપોર્ટ રજૂ કરે, અને રિપોર્ટ ના આવે ત્યાં સુધી કોઈએ નથી આવવાનું. એક સિટીઝન તરીકે આપણે પણ કહી શકીએ. એટલે આવું કહીને હું સરકારની જવાબદારીમાંથી ખસવા માંગુ છું એવું નથી. ખરેખર સરકારની પણ જવાબદારી બને છે કે ક્યાંય પણ કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ. પણ ઘણી વખત કેવું બને છે સુધીરભાઈ, કે ધારો કે સરકાર આવે છે, સરકારના માણસો અધિકારીઓ આવે છે, ગેરકાયદેસર બાંધકામ છે, તોડી પણ નાખે છે, છ મહિના પછી પાછા તમે જોવા જાઓ તો પાછું એ વસ્તુ બની પણ ગઈ હોય છે. સરકાર એવું કંઈ કરી શકે કે જેટલા NOC અપાયા છે એને રિવ્યૂ કરી શકે?
કરવી જોઈએ, ચેકિંગ થી કરવી છે કે કરવી જ જોઈએ. એટલે સરકારની નિષ્ઠાને પ્રતિબદ્ધતા હોય તો આ બધું ન થઈ શકે. નહીં નહીં, કરવી જોઈએ. પણ મારી એવી માન્યતા છે, જેમાં મારી પાસે પ્રમાણ નથી એટલે, પણ આઈ એમ ટ્રાઇંગ ટુ ગેટ ઇટ ઓલ ધીસ ઇન્ફોર્મેશન વિથ ધી હેલ્પ ઓફ ગવર્મેન્ટ ઇવન ઓલ્સો ઇફ ઇટ ઇઝ પોસિબલ, કે આવા એનઓસી પણ અપાયા છે જ્યાં નોર્મ્સ નથી મેન્ટેન થયા, અને રાતોરાત એ લોકો કાગળમાં ફેરફાર પણ નહીં કરી શકે. કારણ કે આ એવી બાબતો નથી કે ચેડા થાય, પણ એનઓસી નોર્મ્સ વગર અપાયા છે એ મુદ્દો છે. હું આપની પાસે ફરી આવીશ. સોનલબેન, એક સમાજના ચિંતક તરીકે આ ઘટના ચોક્કસ બધા માટે દુઃખદાયી છે, અને આ છેલ્લા 3 દિવસથી આખું ગુજરાત નહીં, મને એમ છે ગુજરાતની બહાર પણ લોકો દુઃખી છે. હું એવું માનું છું કે આ એકલા ટ્યુશન ક્લાસને લાગતો વળગતો મુદ્દો નથી. ટ્યુશન ક્લાસ એક નિમિત્ત હતું, અને એના જે લાપરવાહી કરી એને તો એનો દંડ થવો જોઈએ, કારણ કે એ લોકોએ પણ પોતાના વિદ્યાર્થીઓની ચિંતા કરવી જોઈએ. પણ જ્યાં જ્યાં લોકો ભેગા થાય છે એવા તમામ બાબતોનો સ્થળ, એ સરકારનો ચિંતો હજી ઉભરીને નથી આવતો. તમે સમજો દીપકભાઈ, હું તમારી સાથે આવીશ વાત, કે અત્યારે એકલા ટ્યુશન ક્લાસ એટલે જાણે આવું ટ્યુશન ક્લાસમાં જ ઘટી શકે. ધીસ ઇઝ સો આઈ કાન્ટ એક્સેપ્ટ, હું કંઈ કહી નથી શકતો એવી બાબત છે. અચ્છા સોનલબેન, તો કઈ રીતે આખી ઘટનાને તમને એમ લાગે છે કે આમાં હવે શું વધારે સારું થઈ શકે? સૌથી પહેલી વાત તો એ છે કે આ જે ઘટના બની છે, બધા જ મીડિયાવાળાએ જે રીતે લીધું છે અને જે પ્રમાણે લોકોની અવેરનેસ વધી રહી છે એ માટે મીડિયાને થેન્ક્સ કહીશ. બીજી વાત એ છે કે જે પ્રમાણે આજે ટ્યુશન ક્લાસીસની વાત આવી છે, પરંતુ કદાચ તમને નવાઈ લાગશે, ગુજરાત હાઉસિંગ બોર્ડના કેટલાય બધા ફ્લેટ્સ છે અને બધા 4-4 માળના જ છે, એની અંદર ફાયર સેફ્ટીની કોઈ સુવિધા છે નહીં. તમે અત્યારે જાતે જઈને ચેક કરી શકો છો, કોઈ જગ્યાએ ક્યાંય તમને લાલ કલરનો બાટલો પણ નહીં દેખાય ને કશું નહીં દેખાય. પરંતુ અગર આપણે આની જોઈએ તો, જેમ દીપકભાઈએ વાત કરી કે સમાજે જોવાની, સિટીઝનની ઓબ્વિયસલી વી હેવ ટુ બી કેરફુલ એઝ વેલ. આપણે બાળકની વાત કરીએ, આપણે ક્યાં રહીએ છીએ, એટલે ખાલી જે તમે વાત કરી ખાલી ટ્યુશન ક્લાસ પૂરતું ન જોઈએ, પરંતુ ઘણી બધી જગ્યા ઉપર એવા બધા ક્લાસીસ છે, કદાચ એવું કહેવાય કે એક એક દુકાનમાં 1.5 ફૂટની જગ્યા ચાલવાની હોય અને એની અંદર સલંગ ક્લાસીસ ચાલે છે. એક એક બિલ્ડિંગમાં ચેક કરતા જુઓ તો તમે 50-50 એક બિલ્ડિંગમાં ટ્યુશન ક્લાસીસ મળ્યા છે, અને જેને કદાચ ભણતા કોઈ જોબ નથી મળતી, એવા 4-5 જણા ભેગા થયા, ભાડે દુકાન લીધી અને ટ્યુશન ક્લાસીસ શરૂ કરી લીધા છે. સામે એક વાત એ પણ છે સુધીરભાઈ, કે જે રીતે ટ્યુશન અધિનિયમ બનાવવાની વાત હતી, જે પ્રમાણે ટ્યુશન ક્લાસીસનું એક એસોસિએશન છે જેમાં આ ભાઈ હાજર છે અત્યારે, એ લોકોએ પોતે અધિનિયમ માટે વારંવાર જઈ રહ્યા છે કે એક ગાઈડલાઇન આપો કે કેવી રીતે ટ્યુશન ક્લાસીસ હોવા જોઈએ, શું હોવું જોઈએ, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું હોવું જોઈએ. તો એના માટે એ લોકોને કંઈક, મારી પાસે ઘણા દિવસથી ડિબેટમાં છેલ્લા 4-5 દિવસથી લોકો આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ અમે લોકો કહીએ છીએ, અમને કીધું નથી. પરંતુ સરકારની બેદરકારી છે એ એક્સેપ્ટ કરવી જોઈએ, અને સરકારે ખરેખર ઘોર બેદરકારી રાખી છે. કારણ કે જેટલા બાળકોના ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યા છે, બાળકોને લગતી હોસ્પિટલ્સ ચાલી રહી છે, આમાં ક્યાંક ને ક્યાંક, હું એવું નહીં કહું કે ભાઈ ઉપરી અધિકારીની મંશા હોવી જોઈએ, જે પ્રમાણે IAS જેમને નેહરા સાહેબે જે પ્રમાણે કીધું કે ટ્યુશન ક્લાસીસ બંધ કરી દેવા, એમને જે પ્રમાણે પોતાની નિષ્ઠા બતાવી કે એ પોતે કામ કરવા માગે છે, પરંતુ પોલિટિકલ લોકો આજે જે રીતે દીપકભાઈ પોતે એક્સેપ્ટ કરી રહ્યા છે કે પોલિટિકલ ચર્ચા ન થવી જોઈએ, ન થવી જોઈએ. કોઈને મોતના તાંડવ ઉપર કે જે રીતે અગ્નિ સંસ્કાર જેવા જીવતા બાળકો જે જલ્યા છે, જે પ્રમાણે પોલિટિકલ ચર્ચામાં એક વાત એવી છે કે બિટવીન ધ લાઇન્સ બહુ એની ક્લેરિટી હોય છે. પોલિટિકલ ચર્ચા ન થવીના બહાને સરકારી પક્ષ એને પોતાની જાતને ડિફેન્સનું કવચ ન બનાવવો જોઈએ, કારણ કે વિરોધ પક્ષો હોય કે નાગરિકો એની ચર્ચા થવી જોઈએ, માત્ર આશય રાજકીય આમાંથી કંઈ મેળવી લેવાનું ન હોય એને આપણે પોલિટિકલ ની વ્યાખ્યા માં ગણીએ. સુધીરભાઈ તમે જે વાત કરી રહ્યા છો આઈ એમ એગ્રી ઓન ધેટ, એન્ડ ધે આર સેન્સિટાઇઝ, અગર સેન્સિટાઇઝ થયા છે, કદાચ એવું કહેવાય કે આની પહેલા જે અગાઉ બે ઘટના બની એટલે હું એજ કહું છું, તમારે કોંગ્રેસ માટે મુદ્દો કંઈક મળી જશે એ ના હોવો જોઈએ. સરકારે આ પોલિટિકલ કરે છે એમ કરીને એને કવચ તરીકે નો લેજો, મારી વાત આ છે. સુધીરભાઈ તમારી વાત સાચી છે, પહેલા અગાઉ બે બાળકો મરી ગયા હતા આવી તે આગમાં, એ પછી આ લોકોએ શું લીધું? એ લોકોએ કંઈ બોધપાઠ લેવો જોઈએ ને કે ભાઈ આ રીતે પ્રોબ્લેમ છે. તો આ રીતે હવે સડનલી જાગ્યા, સડનલી તમે આખા અમદાવાદના ક્લાસીસ બંધ કરાને કરાવવા જોઈએ. અને હવે જે તમે વાત કરી, ખાસ તો મુદ્દો મારો એ છે કે હું એ કહું જે લોકો સેફ્ટી નોર્મ જાળવે છે, જેની પાસે એનઓસી છે, એ ટ્યુશન ક્લાસ શા માટે બંધ કરાવવા જોઈએ? તમે બોલે બંધ કરાવવા જોઈએ શા માટે કરાવવા જોઈએ? ના ના, એ જેની પાસે સેફ્ટી નોર્મ છે, પણ મોટા મોટા લોકો, એક સરકાર બહુ એકદમ આક્રમક છે એવું દેખાડવા માટે, ધેટ ઇઝ રોંગ. ના ના, ધેટ ઇઝ ઓલસો રોંગ. આઈ એમ એગ્રી વિથ યુ. ના ના ના, કોઈ પણ માણસ તો એના ટ્યુશન
ટ્યુશન ક્લાસ ચાલવા જોઈએ એનો શું રાજકીય એના માટે એ લોકોએ કહ્યું છે દુનિયા કેમ બંધ થવી જોઈએ ના ના એમને કીધું છે કે સેફ્ટી નોર્મ્સ જે છે જેની પાસે છે એને ટ્યુશન ક્લાસીસ ચલાવવા દેવાના એ પોતે ગવર્નમેન્ટે કીધું છે તમે એવું બોલ્યા ના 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 એટલે અત્યારે બીજા લોકોને જે બંધ કરાય છે ને એ લોકો ભડકી રહ્યા છે જે રીતે આઈઆઈને બૂમો પાડી રહ્યા છે કે તમે બંધ કરાવો પરંતુ એક સિમ્પલ વાત કહીશ કે જ્યારે બાળકો સાથે સુધીરભાઈ તમે કોઈ ટ્યુશન ક્લાસીસ ચલાવો છો તો એના માટે ગવર્નમેન્ટે જાગૃતતા રાખવી જોઈએ એના માટે ઇમરજન્સી એક્ઝિટ ડોર હોવો જોઈએ બીજી વાત છે કે એ લોકોએ બાળકો સાથે કેવી રીતે વર્તવું કેવી રીતે વાત કરવી એના એ બધી હોવી જોઈએ ચેકિંગ કરવા માટે ના હોવી જોઈએ શું કરવું જોઈએ એના બીજા ટ્રેનિંગ બી હોવી જોઈએ ટ્રેનિંગ બી હોવી જોઈએ આપણી પાસે સાથે કોંગ્રેસના સુનિલભાઈ ઝિકાર પણ આવી ગયા છે સુનિલભાઈની સાથે સુનિલભાઈ આપનું સ્વાગત છે આપ થોડા મોડા આવ્યા એટલે કેટલીક સરસ વાતો સંવેદનશીલ બાબતો અથવા તો અભ્યાસપૂર્ણ સમજવાની વાત આપ ચૂકી ગયા પણ અમારી સહાનુભૂતિ આપની સાથે છે કે આપણે જોડાઈ જઈશું તમારી એક્સપર્ટિસને જોઈને આપણી વાત અત્યારે એ કરીએ કે અત્યારે જે રીતના આખી બાબતો બની રહી છે અને કોંગ્રેસ પક્ષ એક અધિકૃત વિરોધ પક્ષ તરીકે આ બાબતને અંદરથી કેટલા કેમ કે છે એનો રાજકીય લાભ ઉઠાવવા માટે છે અને તમારું તમે પોતે કર્તવ્ય બજાવી રહ્યા છો સરકારે જે આજે આજે પગલાં લીધા જે કંઈ લઈ રહી છે એના વિશે તમારી કેટલી સંતુષ્ટિ છે અને તમારું શું કહેવું છે પહેલી વાત તો સુધીરભાઈ આપણે જે આ મુદ્દાની ચર્ચા કરી એ બદલ ઇન્ડિયા ન્યૂઝનો હું આભારી છું બીજી વાત એવી છે કે આવા સેન્સેટિવ મુદ્દામાં એક કોંગ્રેસના અગ્રણી તરીકે 5-10 મિનિટ પછી હું મોડો પહોંચ્યો એ બદલ ખેદ વ્યક્ત કરું નહીં ઠીક છે પરિસ્થિતિ એવી છે કે પહેલાં તો જે લોકોને જેના માતા પિતાને આ દુઃખ સહન કરવાનું આવ્યું છે એને ભગવાન એને પ્રાર્થના કરીએ કે એમને સહન કરવા માટેની શક્તિ આપે હવે જે વાત છે આપણે કોંગ્રેસની કરી હું બહુ જ નિકાલસપણે કહું છું કે આમાં કોંગ્રેસ ને ભારતીય જનતા પાર્ટીના રાજકારણની વાત નથી પણ ચૂક રહી છે એ વાત હકીકત છે આખા દેશની અંદર સુરત શહેર એક હરણફાળની દ્રષ્ટિએ વિકાસ કરી રહ્યો છે એવું આખો દેશ ગણી રહ્યો છે કે હરણફાળની દ્રષ્ટિએ તો ત્યારે હું કોઈ પક્ષની વાત તરીકે હજી બી કહું છું કે નહીં વિચારતા પણ ચોથા માળ સુધી જો પાણીનો ફોર્સ ના પહોંચી શકે એટલી ફાયર બ્રિગેડની શક્તિ ના હોય તો એ બહુ દુઃખદ ઘટના કહેવાય ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું મારવું એ વાત હકીકત છે અને સુધીરભાઈ આપને હું એક બહુ જ દુઃખદ પેલથી કહી રહ્યો છું કે હું કોર્પોરેશનની અંદર યુનિયન ચલાવી રહ્યો છું કોર્પોરેશનની અંદર અધિકારીઓ એક એવી પરિસ્થિતિમાં છે કે એ લોકો હું બહુ બહુ સ્પષ્ટ કહું છું કે તોડબાજી સિવાયનું કામ નથી કરતા માત્ર તોડબાજી આજે આપ તો મારા કરતાં વધારે શહેરના ટચમાં હશો પણ આપ પુલની પહેલી બાજુ જાઓ એટલે એક લોકોના મગજમાં એક એવી છાપ બેસી ગઈ છે કે કોઈ પણ ગધેડાની ઉપર રેતી જતી હોય કે સિમેન્ટની થેલી જતી હોય તો એની પાછળ આ તોડબાજ કાર્ય કરો અથવા હું કાર્ય કરો કહું છું સમજી લેજો અથવા તો એવા તત્વો કે જે લોકો કોર્પોરેશનના અધિકારીઓ સાથે ભળેલા હોય અને જ્યાં રેતીની થેલી ઉતરી હોય ત્યાં મકાન નંબર લઈ લે ઘર નંબર લઈ લે જગ્યાનું નામ લઈ લે અને તરત અરજી કરી નાખે અને ત્રીજે દાડે અધિકારીઓ એ મકાન ઉપર લીગલ હોય કે ઇલીગલ હોય નોટિસ આપી અને એનું કામ બંધ કરાવે જ્યારે આ મળતિયાઓને પૈસા ના મળે અથવા તો કોર્પોરેશનના અધિકારીને પૈસા ના મળે ત્યાં સુધી એ લોકો કામ ન કરી શકે એવી પરિસ્થિતિ કોર્પોરેશનની અંદર ચાલી રહી છે એમાં કોઈ બેમત નથી અને હું બહુ જવાબદારીપૂર્વક આ વાત કહું છું આ વાત મારા અનુભવની વાત છે માટે હું આપને કરી રહ્યો છું આપને એમાં કમિશનર એમાં કમિશનર કક્ષા સુધી આ વાત કમિશનર બદલાતા રહેતા હોય એમને બધી જ ખબર હોય કે કક્ષાની વાત આડા કાન કરતા હોય સુધીરભાઈ કમિશનર કક્ષાની વાત હું કરવા નથી માંગતો એ હકીકત નહીં નહીં એ એને આ બધી ખબર હોય કે નથી ખબર હા હું આપને બહુ બહુ જવાબદારીપૂર્વક કહું છું કે ડેપ્યુટી કમિશનર સુધીના માણસોને આ વસ્તુની ખબર હોય છે અને કમિશનરને નથી ખબર હતી કમિશનરને ખબર હોય છે કે નહીં મને ખબર નથી હું જેટલું હું જાણું છું એટલું આપને કહી રહ્યો છું સંદીપભાઈ વધારે પાસે આવું સંદીપભાઈ તમે હું આપને આની અંદર એક બે જ મિનિટ હા બોલો હું આની અંદર એક વધારાની વાત કહી દઉં કે આજે જે ફાયર સેફ્ટીની વાત ચાલે છે અમદાવાદની અંદર આપ એક અગ્રણી પત્રકાર છો આપ વિદ્વાન છો હું વિદ્વાનની દ્રષ્ટિ કહું છું કે આપ કોર્પોરેશનની અંદર જઈને એટલું પૂછો કે જર્જરિત મકાનો તોડીને એને રિનોવેશન કરવાની તમારી પાસે કેટલી ફાઇલો પડી છે
એ ચોક્કસ પૈસા ના આપો ત્યાં સુધી ફાઇલમાં એ લોકો ઓર્ડર ના કરે દોડીને તમે કરો એમ. આપણી એવી સુનિલભાઈ ઈચ્છા છે, સરકાર સક્રિય બની ગઈ છે, સરકાર વધુ સક્રિય થાય, નાગરિકોને પણ જાગૃત કરી અને અમે મીડિયા તરીકે અમારું કર્તવ્ય નિભાવે. લોકોના જાનમાલનો સવાલ છે, આ લોકોના કોઈ નફા નુકસાનની વાત નથી, એટલે આ વધારે સંવેદનશીલ. આપણે હજી ગેસ્ટ બાકી છે, એમની સાથે ચર્ચા કરવાની છે, પરંતુ એક વચ્ચે નાનકડા કોમર્શિયલ બ્રેકનો સમય થયો છે, ત્યાર પછી હું આપની પાસે આવીશ. સંદીપભાઈ, આપની પાસેથી પણ ઘણવાનું છે, જાણવાનું છે શિક્ષણના ક્ષેત્રમાં શું શું ચાલી રહ્યું છે અને કેટલી વાત છે આ બાબતને અંદી. એક નાના બ્રેક પછી આપણે ફરી મળીએ છીએ. દર્શક મિત્રો, ક્યાંય જતા નહીં, તમને એવી વાતો જાણવા મળશે કે જે સામાન્ય બીજી ચર્ચાઓ કરતાં અહીંયા તમને વધુ અભ્યાસપૂર્ણ, તમારા પણ ગહન ચિંતનનો અમે કેવી રીતના લાભ લઈએ એવું પણ એક વિચાર છે. સૂચનો પણ હું મંગાવતો રહું છું આપની પાસેથી. તો આ ચર્ચા ચાલુ રહેશે, એક નાનકડા બ્રેક પછી હું તરત પાછો છું, ક્યાંય જતા નહીં. બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના લોકપ્રિય કાર્યક્રમ રાજચક્રમાં. સંદીપભાઈ, આપની પાસે આવું છું. શિક્ષણ ક્ષેત્ર સાથે આપ જોડાયેલા છો ને આ ઘટના બન્યા પછી તમારા લોકોની અંદર એક ચિંતાનું મોજું પણ પ્રસ્યું છે. કેટલાક સાથીઓ તો પહેલાં ચિંતા કરવાની જરૂર હતી ને હજી કેટલાક નહીં કરતો હોય એની પણ તમારી પર ચિંતા હશે. આખો મામલો જે બન્યો છે એવું હોય છે કે જેટલા કોચિંગ ક્લાસીસવાળા છે એ લોકો આવા સેફ્ટી મેજર્સની ચિંતા નથી કરતા, એ એક મારો સવાલ. એવું ન હોય તો પણ અત્યારે પણ એટલા જાગૃત થઈ ગયા હોય ખરા કે ભાઈ આ બાબતમાં આપણે ચોક્કસ નિયમો પાળીએ, અથવા તો જો ન હોય તો સરકારનું ધ્યાન દોરીએ, એવી જાગૃતિ ખરી આપની? બિલકુલ, હું આમાં તમારી વાત સાથે થોડોક સહમત છું, પણ સાથે હું એક વાત કહીશ કે સૌથી પહેલાં મેં લઈએ તો સુરતની જે ઘટના બની એ ખૂબ દુઃખદ છે અને તે મૃતક બાળકો માટે 100% સંવેદનાપૂર્ણ શ્રદ્ધાંજલિ છે. પરંતુ આ જે ઘટના બની એ પછી તરત જ માત્ર ક્લાસીસને દોષ દેવામાં આવ્યો, તેની સામે અમારું આખું અમદાવાદ એજ્યુકેશન ગ્રુપનો સંપૂર્ણ વિરોધ છે. આજે પણ અમે વિવિધ હોદ્દેદારોને અમે આજે આવેદનપત્ર આપવા ગયેલા. મારો એક જ સવાલ છે કે આજે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની કેબિનમાં આગ લાગી તો શું તમામ યુનિવર્સિટીઓ બંધ કરી દેશો? 2 દિવસ પહેલાં હોસ્પિટલમાં આગ લાગી તો શું તમામ હોસ્પિટલો બંધ કરવામાં આવી? ક્લાસીસમાં તો આગ લાગી જ નથી, આગ અન્ય સ્થળે લાગી, એની જ્વાળાઓ ક્લાસીસમાં એ થઈ અને એના કારણે ઘણા બધા બાળકો મૃત્યુ પામ્યા અને ઘટના ખરેખર દુઃખદ અને 100% ઘટના ખરાબ બની. પણ તરત જ સરકારે અમે કંઈક સક્રિય છે એવું બતાવવા માટે તરત જ સરકારે સ્ટેપ લીધો કે ટ્યુશન ક્લાસીસો 2 મહિના સુધી બંધ. તો આ નિર્ણય થોડોક વધારે પડતો અતાર્કિક અને અપરિપક્વ નિર્ણય છે, જેની સામે મારો વિરોધ છે. અમારું આખું અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ ફાયર સેફ્ટી હોવી જ જોઈએ અને એ માટે સુસજ્જ છે અને કેટલી સંસ્થાઓમાં તો ફાયર સેફ્ટી જ્યારે પહેલીવાર ઘટના બની ત્યારે પણ અમે લોકોએ એના જે બોટલને નખાવવાનું હોય એ અમે કરાવી પણ દીધું છે. કેટલીક સંસ્થાઓ પાસે તો NOC પણ છે, પણ આજે પણ અમે જ્યારે હોદ્દેદારોને મળ્યા કે અન્ય જે જવાબદાર વ્યક્તિઓને મળ્યા ત્યારે લોકોએ કીધું કે હમણાં તો તમે ક્લાસ ચાલુ કરી જ નહીં શકો. કે જે આટલા બાળકોના ભવિષ્ય હોય તો એનું NOC લેવાની ચિંતા કેમ, એ નવી જાણે ચિંતા એવી રીતના કેમ બહાર આવી? પણ મેઇન વસ્તુ એ છે સર કે આની અંદર સરકાર દ્વારા કોઈ ગાઈડલાઈન કે માહિતી જ નથી. હું તમને કહું કે અમે ટ્યુશન ક્લાસીસની નોંધણી માટે અમારું સંગઠન કેટલાય વખતથી રજૂઆત કરે છે કે ભાઈ ટ્યુશન ક્લાસીસની નોંધણી હોવી જોઈએ, રજીસ્ટ્રેશન હોવું જોઈએ, તે માટે સરકારશ્રી શિક્ષણ મંત્રી જુદો છે, સેફ્ટીનો પર્પસ નથી, પણ એ બધા જ મુદ્દા. પણ અત્યારે હાલમાં બી જ્યારે એટલે હું તમને એ વસ્તુ પૂછવા માંગુ છું કે દાખલા તરીકે મારા ઘરમાં આજે 100 માણસ કોઈ આવવાના છે તો મારે એ ચિંતા કરવાની છે કે 100 માણસ અહીંયાથી આવશે, બેસી શકશે, ઊભા પડશે, ક્યાંય લપટી નહીં જાય, બધું બરાબર છે? આ તો સ્વાભાવિક છે. તો તમારે ત્યાં જ્યારે બાળકો આટલા આવતા હોય તો તમારું બિલ્ડિંગ બધી રીતના લીગલી હોય પણ છતાંય એની સલામતી માટેનો કોઈ વિચાર, એ તો દુઃખ. પણ જ્યારે પહેલી ઘટના બની ને ત્યારે જ અમદાવાદના મોટાભાગના ક્લાસીસોએ પોતાના ત્યાં અગ્નિશામક જે સામગ્રી છે લગાવી દીધેલી. NOCની પ્રક્રિયા માટે સરકાર દ્વારા ગાઈડલાઈન કે આ વસ્તુ હોવી જોઈએ, આ નોર્મ્સ હોવા જોઈએ કે તમારા ક્લાસીસની અંદર આટલી વસ્તુ હોવી જોઈએ, એવી કોઈ માહિતી અમે કોર્પોરેશનની કચેરીમાં ગયા ત્યાં પણ અવેલેબલ નથી. આજે આજની હાલની તબક્કે પણ આજે શું પરિસ્થિતિ છે આજે પણ નથી અવેલેબલ. આજે તમને કહું, આજે અમે વેબસાઇટ ઉપર અને કેટલા લોકોને જવાબદારોને મળ્યા તો એ લોકો પાસે પણ હજી પરફેક્ટ ભાઈ તમારી પાસે આટલી વસ્તુ ટ્યુશન ક્લાસીસમાં હોવી જ જોઈએ
એવું પરફેક્ટ ગાઈડલાઈન તમે આપ લોકો પોતાની મેળે સ્વયં શિસ્તની દ્રષ્ટિએ કઈ નક્કી કરી શકો? અમે તારે શું થયું, જેવું બન્યું ને એવું એબીસી જે પેલું આવે છે સિલિન્ડર, એ અમારી સંસ્થામાં અમે ઇન્સ્ટોલ કરી દીધું બરાબર. અને એનઓસીની પ્રક્રિયા કેવી રીતની હોઈ શકે એની જે ગાઈડલાઈન છે એ પ્રોપર ન હોવાને કારણે ઘણા બધા મિત્રોએ એનઓસી કદાચ નથી લીધું, પરંતુ બધાના મોટાભાગની સંસ્થાઓની અંદર ફાયર સેફટીનું ઇન્સ્ટ્રુમેન્ટ લગાવી દેવામાં આવેલું હતું. અને આજે તો ઘણા તો સંસ્થાઓ એવી છે જેની પાસે એનઓસી પણ છે, પણ તે સંસ્થા એ લોકોને પણ ક્લાસીસ નહીં ચલાવવા દેવામાં આવે. બે મહિના સુધી ક્લાસ બંધ. હવે ધોરણ 10 અને 12 વિદ્યાર્થીઓ હમણાં જ ધારો કે રિઝલ્ટ આવ્યું, તો એ લોકો જે નપાસ થયેલા વિદ્યાર્થીઓ એ 2 મહિના માત્ર ને માત્ર ટ્યુશન ક્લાસીસ જ આ નપાસ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને ટ્યુશન ક્લાસ ચલાવતા હોય છે. હવે 2 મહિના સુધી ક્લાસ બંધ કરી દેવામાં આવે તો આ વિદ્યાર્થીઓ ગાઈડન્સ ક્યાં મેળવવા જશે? એવું નહીં, તમે તો એની અંદર તાત્કાલિક ધોરણ શું તમે લોકો એવું નક્કી કરી શકો કે અઠવાડિયામાં આપણે જો સરકાર પણ જાગૃત બેઠી છે તમે નોમ્સ આપી દો તો એનઓસી ફટાફટ ફટાફટ 8-10 દિવસમાં થઈ જાય તો આ વસ્તુ ન થઈ શકે? અમે આજ રજૂઆત કરી કે અત્યારે ટ્યુશન ક્લાસીસ બંધ કરવાનો નિર્ણય 2 મહિનાની મુદત જે આપી છે એની પાછળ એનું પોતાનું તારણ છે. તમારી લોકોની તૈયાર જેમ આજે તમે બધા ભેગા થયા એવી તૈયારી ખરી કે ભાઈ 8-10 દિવસ તો એવું સરકારને રજૂઆત કરી છે? સરકારને રજૂઆત કરી પણ સરકાર અત્યારે કોઈ વસ્તુ સાંભળવા જ તૈયાર નથી. આજે તમામ જગ્યાએ સરકારને લોકપ્રિયતાની બીક છે. હવે તો ચૂંટણી પૂરી થઈ ગઈ છે એ વિષય નથી. સુધીરભાઈ આની અંદર એવું નથી, પહેલા તો હું સંદીપભાઈને કરેક્ટ કરીશ કે એમને જે પ્રમાણે વાત કરી કે સરકારની મંશા હતી કે સરકારે 2 મહિના માટે બંધ કરી ના સુધી જે નેહરા સાહેબ હતા એમને તરત જ સ્ટેટમેન્ટ આપ્યું કે બીંગ અ સેન્સિટાઈઝ કલેક્ટર તરીકે એમને જે પોતે અને બધાય તો ચાલુ જ છે. હજી એક આઈ વોન્ટ ટુ જસ્ટ ક્લેરિફાઈ કે એ જેમને કર્યું એ ખરેખર બાળકોની ચિંતા હતી અને ગવર્મેન્ટે એમાં સપોર્ટ કર્યો. એવું નથી કે તે લોકો ટ્યુશન ક્લાસીસના અગેન્સ્ટ છે, પરંતુ તમે પોતાની વાત કરો તો એ લોકોને ચેક કરવા માટે સુધીરભાઈ એમની પાસે સ્ટાફ હોવો જોઈએ. એ સ્ટાફ આપ્યા વગર જે લોકોની એનઓસી છે, તમે જેમ હમણાં જ પ્રશ્ન ઉઠાવ્યો કે ઘણા લોકોએ એમને આજે તોડપાણી તબાકા અને વહીવટ કરીને જે એનઓસી અપાયા છે એ ચેક તો કરવા પડશે ને? તો એ ચેક કરવા તો પડશે ને કે એનઓસી છે કે નહીં, કારણ કે બાટલા જૂના છે કે નહીં, કારણ કે બાટલા ઉપર ખરેખર એક્સપાયરી ડેટ લખેલી હોય અને એને ચેક ના કર્યું હોય, મોકડીલ થતી નથી, ઘેર બેઠા 1000 રૂપિયામાં આવી જાય છે એનઓસી કે ફાયર સેફટીનું આવી ગયું, તો એ બધા ખેલ જે પહેલા થતા હતા નાવ ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ છે, કોઈ બાળકની જિંદગી ન જવી જોઈએ અને એના માટે એમને સમય માંગ્યો છે. બી પેશન્સ, તમારો કદાચ બિઝનેસ જઈ રહ્યો છે, વી અન્ડરસ્ટેન્ડ ધેટ, પણ કોઈના જિંદગીનો સવાલ છે ના. સો બી ના, થોડી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો. કારણ છે બેન, આવું નથી, ટ્યુશન ક્લાસીસ સિવાયની ઘણી બધી, હું તમને કહું, કલેક્ટર કચેરીમાં ગરમ દિવસો ગયો, 2016ની સાલના બાટલા ત્યાં લાગેલા હતા. ઓ કલેક્ટર સાહેબ ને તમે અત્યારે ઇન્ડિયન કોઈ સાંભળવા તૈયાર નથી કે તમારો વિષય નથી, તમારે ટ્યુશન ક્લાસમાં હોવું જોઈએ. અમારી તમામ સંસ્થાની અંદર બાટલા લાગેલા છે અને એની અંદર અમારા અમે અત્યારે લેટેસ્ટ લગાવેલા છે, પણ તેમ છતાં પણ અમને માત્ર ટ્યુશન ક્લાસીસ ને ટાર્ગેટ શું કામ કરવા? ભાઈ ભાઈ લિસન લિસન, તમે સંદીપભાઈ ટ્યુશન ક્લાસીસ ની વાત, તમને એવું લાગે છે કે ગવર્મેન્ટ ઇઝ અનસેન્સિટાઈઝ કે ખાલી ટ્યુશન ક્લાસીસ ના જ એ ટાર્ગેટ, તમારી જોડે દુશ્મનાવટ છે, બીજી બધી સંસ્થાઓ હોસ્પિટલ આવશે? એટલે સંદીપભાઈ એક વાત એવી છે, સંદીપભાઈ એક વસ્તુ એવી છે કે બીજાને નથી કરતા એટલે તમે છૂટો, એ મુદ્દો ખોટો છે. પણ ઉલટાનો પ્રોબ્લેમ એ છે કે તમને તે દંડે સારી વાત છે, તમે સુધરી જાવ માનો કે તમે, એટલે આપણે આ સેક્શનમાં જે કાંઈ આપણે સુધારા નહીં, જે સુધારા છે એવું બીજામાં પણ થવું જોઈએ. હું આપની પાસે આવું છું એકચ્યુઅલી દીપકભાઈ, વાત એકલી આ ટ્યુશન પર આપણી પિન ચોટી ન જવી જોઈએ. હું પહેલી વાત કહું, મલ્ટીપ્લેક્સ ને મોલ જીવતા જાણે તે જ્વાળામુખી પર ગુજરાત બેઠું છે, જ્વાળામુખી પર ગુજરાત બેઠું છે. અહીંયા અતિશક્તિ લાગતી હોય ને તો સરકારે અધિકારીઓને લઈને એક જ જગ્યાએ નોનસ્ટોપ ચેકિંગ કરવા જોઈએ. હું આપને પૂછવા માગું છું, પોલિસીની વાત કરું છું, હું નવી વાત કરું છું, પોલિસી જ્યારે જ્યારે બનતી હોય કે બદલાતી હોય ત્યારે કેટલો વિચાર થતો છે, કયા તજજ્ઞો સાથે પરામર્શ થતો છે દેતા, આઈ ડોન્ટ નો, પણ આઈ વિલ ગીવ વન એક્ઝામ્પલ ઓફ ઇમ્પેક્ટ ફી. ઇમ્પેક્ટ ફી ગેરકાયદેસર મકાનો, ગેરકાયદેસર બાંધકામોનો આટલો બધો હતો અને ભારતીય જનતા પાસે છાતી ફુલાવીને નિર્ણય કાઢ્યો કે જે લોકો પૈસા ભરી દે અમે કાયદેસર કરી દીધું. વાહ, તાળીઓ પાડી. શું આનાથી સેફટી મેજર્સ બધા પૂરા થઈ ગયા? આ આ કેવું વલણ છે? કાગળ પર તમે ગેરકાયદે નથી બતાડવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાનો કાયદો કાઢ્યો, એટલે શું એકલા પૈસા જ ઇન્વોલ્વ છે? આઈ વોન્ટ ટુ રિયલી આસ્ક યુ વિથ પેઇન, મને બહુ વેદના છે આખા વલણ ઉપર સરકારના, કે એ જે કાયદેસર થઈ ગયેલા મકાનો જેની સેફટી નોર્મ્સ નથી જળવાની ત્યાં દુર્ઘટનાઓ હવે નહીં થાય કારણ કે કાગળ પર સહી થઈ ગઈ? વોટ ઇઝ ધીસ, પ્લીઝ ક્લેરિફાઈ. ઇમ્પેક્ટ ફી વાળો જવાબ આપો પહેલા. હા, આ આ આ વલણ આ આ ટાઈપના જે લીગલાઇઝ થઈ જાય એને ના, વાંધો નહીં, ઇમ્પેક્ટ ફી વાળો પ્લીઝ. ઇમ્પેક્ટ ફીની આખી પ્રક્રિયામાંથી આપ પસાર થયા છો ખરા કે ના? મને આટલી જ ખબર છે કે આને લીગલ ના, એટલે મેં આઈ હેવ ગોન થ્રુ રેકોર્ડ, એટલા માટે હવે આઈ હેવ ગોન થ્રુ રેકોર્ડ. એ હવે હું તમને સમજાવું છું, પ્લીઝ. મને ન ખબર હોય તો મને જાણવામાં રસ છે.
ઇમ્પેક્ટ ફીનો જે કાયદો આવ્યો એટલે એની અંદર એવું નથી કે તમે કોઈ પણ બાંધકામ કરી નાખ્યું એટલે સીધે સીધું તમારી બાંધકામની તમને પરમિશન મળી જાય. ઇમ્પેક્ટ ફીની જ્યારે ફાઇલ બને છે ત્યારે તમારે સ્ટ્રક્ચરલ સાથે બધો પ્લાન મૂકવાનો હોય છે, એ પ્લાન મંજૂર થાય છે એન્જિનિયર એસ્ટેટમાંથી અને ત્યાંથી સર્ટિફિકેટ આવે પછી એને મંજૂરી. દીપકભાઈ હું સાક્ષી છું, એટલે એવું જરૂરી કે બની ગયેલા એક જરૂરી નથી, હું ખાલી રોકતો નથી, હું રોકતો નથી, મને ગમે તેવું મકાન બનાવી નાખું, એડ કરું છું, હું એડ કરું છું મલ્ટીપ્લિંગ. એક જ મિનિટ સાંભળો, એક જ મિનિટ વચ્ચે તમને જ હું કન્ટિન્યુ. મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ જે બની જ ગયેલા છે એમાં કોઈ સ્ટ્રક્ચરલ ચેન્જીસ થયા નથી અને જે ઇમ્પેક્ટ ફી ભરાઈને રેગ્યુલર થયા છે એ બાબત છે. પ્લીઝ કન્ટિન્યુ. હવે હું તમને કહી દઉં, ધારો કે 3 માળનું મકાન છે, બરાબર છે, એની પ્લાન તો પાસ થયો હશે, એની ઉપર કદાચ કંઈક થોડુંક વધારે પડતું બાંધકામ થયેલું હોય તો એ એ પ્લાનની અંદર ફરીથી રિવાઇઝ પ્લાન મૂકે અને ત્યાંનું ઇન્સ્પેક્શન થાય. સ્ટ્રક્ચર જ્યારે એને 3 માળનું બનાવ્યું ત્યારે એને NOC તો મળેલી જ હશે, પણ જે વધારાનું જે છે જેની એને મંજૂરી નથી લીધી ઉપર જે થયું છે કન્સ્ટ્રક્શન એના માટે એ નથી વાત. જ્યારે તમે જો એક વાત તમને કહી દઉં વચ્ચેથી સોસાયટીઓની સોસાયટીઓ નીકળી ગઈ એ આખી વસ્તુ અલગ છે, પણ સવાલ ઇમ્પેક્ટ ફી નો જે કાયદાની જે વાતચીત છે જે સરકારે જે બનાવ્યો એની હું વાતચીત કરું છું, બરાબર. હવે એનું પાલન કરવું તમે સમજો. ધારો કે આપણી મેં ત્યાં એ આજ વાતચીત કરી કે બીંગ એ સિટીઝન આપણે ક્યાં છે, બધી કાયદાની વાતચીત કરીએ છીએ, પણ જ્યારે મારું પોતાનું અંતર કે થોડું કર નાખ ને યાર, આ વસ્તુ જે પદ્ધતિ છે ને એ વિશે આપણે આપણે નાગરિકો આપણે લોકો સુધારવાની વાત પણ કરશું. બીજી વાત જે ટ્યુશન વાળી જે વાતચીત થઈ એનો પણ હું આપી દઉં, પછી શું જીકરભાઈ બધું કન્ટિન્યુઅસ કરશે. ટ્યુશન વાળી જે વાતચીત છે જે સંદીપભાઈ જે કીધું ને સોનલબેને જ કીધું, સોનલબેન સાથે સમજ, આમાં શું છે કે જ્યાં બની ગયું વસ્તુ શરૂઆત તો તમારે કરવી જ પડશે ક્યાંકથી. એવું કહીને કે ભાઈ તમે ટ્યુશનવાળાને અત્યારે બંધ ન કરો, ટ્યુશનવાળાને પણ બંધ નથી કર્યા સાહેબ, તમે સમજો. હા, જે રેગ્યુલર છે નથી કર્યા. એક વાત એની અંદર છે કે જેની પાસે પરફેક્ટ છે, NOC છે, બધું છે, એ પોતે સરકાર પાસે જાય કોર્પોરેશન પાસે કે મારી પાસે છે મને ચાલુ કરવાનો તમે હુકમ આપી દો, એક જ દિવસમાં આપી દેશે. પણ સવાલ ક્યાં છે? સવાલ ક્યાં છે સર? ખોટી વાત છે. આજે અમે કમિશનરને એક મળ્યા, સવાલ ક્યાં છે? કીધું કે હમણાં તો કંઈ નહીં, તમે એપ્લિકેશન આપો ત્યાં જઈને અધિકારી ચેક કરશે જે વાતચીત થઈ છે. ધારો કે મેં તમને NOC આપવામાં આવી છે 6 મહિના સુધી, 1 વર્ષની તમને આપી મુદત, 6 મહિનાની અંદર પણ ફેલ્યોર થઈ શકે છે સિસ્ટમ, એટલે ફરીથી એને ચેક કરવી અને પછી એને મંજૂરી આપવી. મુદ્દો બન્યો છે. બીજી એક વાત તમને કહું કે કોર્પોરેશન સુરત અને અમદાવાદ વાળી જે વાતચીત છે, ગાંધીનગર વાળી વાતચીત છે, એમાં તમામ મિલકતોને પણ લઈ લીધી છે. માત્ર એટલું એફિશિયન્ટ છે, માત્ર ટ્યુશન નથી, અને ને આપણું તંત્ર એટલું એફિશિયન્ટ છે કે જે લોકો રેગ્યુલર છે એ લોકો જેશન તરત ફટાફટ એને વિદ્યાર્થીઓના જેલા માટે. તો સુધીરભાઈ એનો અર્થ એવો કે આપણે શરૂઆત પણ નહીં કરી શકીએ? એવું નહીં, ભલે કેટલું છે એટલું, પણ શરૂઆતમાં એ કોઈ બંધ સંપૂર્ણ બંધ ન કરી શકાય જે લોકો. પણ એક વાત છે કે જ્યાં તમે ટ્યુશન એ જે વાતચીત કરતા હતા સંદીપભાઈ, કે કાયદો હોય, કાયદો ઘડ્યો જ નથી, તમે સમજો તમારે શું માનવતાની ઉપર કાયદો ઘડાવડાવો છે? તમારે 50ના બદલે 60 સ્ટુડન્ટ બેસાડવા, જ્યાં તમારી કેપેસિટી 10ની હોય ત્યાં તમે 50 બેસાડો, એનો કાયદો હોય? ના ના, એનો કાયદો ના હોય. તમારે માનવતાથી સમજવાનું હોય કે જ્યાં તમારી સીટ. સુનીલભાઈ આપ કઈ કહેતા હતા? જે ઇમ્પેક્ટ ફીની વાત કરી એમાં સુધીરભાઈ આપનો પ્રશ્ન બહુ સરસ છે, અને જે આને લગતો પ્રશ્ન હું એટલા માટે કહું છું, આખો શ્રીજી રોડ એટલા માટે કે એમાં સેફ્ટી મેજર તો મુદ્દો સાઈડમાં રહી જાય છે, એટલે મેં આ મુદ્દો કીધો છે. હેર યુ આર કે આખો શ્રીજી રોડ, મારા વડીલ મિત્ર છે દીપકભાઈ, એને આદર કરું છું, પણ આખા શ્રીજી રોડની અંદર ઇમ્પેક્ટ ફી જેટલા લોકોએ લીધી છે એને બંધ કરવાનું, એ જે કોઈ દુકાનો હતી અથવા તો શોપ હતી જેને બંધ કરવાનું મુખ્ય કારણ શું હતું કે એ લોકો પાસે પાર્કિંગની વ્યવસ્થા નથી. આજે એ જ પાર્કિંગની વ્યવસ્થા વગર આખું શ્રીજી રોડ ઇમ્પેક્ટમાં પાસ થઈ ગયું તો કેવી રીતે થયું હશે? હવે એ ઇમ્પેક્ટ ફીમાં પાસ કર્યું તો તમે કેમ કર્યું? એની એ જ પરિસ્થિતિ છે, સમજી લેજો. ભોયરામાં લોકોએ દુકાનો બનાવી છે, ત્યાં ફાયર સેફ્ટી નથી નથી ને નથી. હું ગાય વગાડીને હજી બી દીપકભાઈ સરકાર આમાં પણ પ્રોએક્ટિવ થશે, બધું આ કદાચ કંઈ ભૂતકાળમાં ભૂલ થઈ હોય થવું, એનું કારણ તમને ઓપ્શન જ નથી એમની પાસે. એનું કારણ કહું કે 2001ની એક વાતથી 2001ની વાતચીત કરું કે જ્યારે ભૂકંપ થયો ને ત્યારે અમદાવાદના ઇન્સિડન્ટ્સની વાતચીત કરું છું. ઘણી બધી મેટર્સ જે બિલ્ડિંગ તૂટ્યા તે મારી પાસે હતી,
એની અંદર મેં ઘણા બધા હાઈકોર્ટની અંદર હું તમને કહી દઉં, કારણ કે મારો એ વખતે એક જ સવાલ હતો હાઈકોર્ટને કે મધ્યમ વર્ગનો માણસ જિંદગીમાં એકવાર મકાન બનાવે છે, આખી જિંદગી એની હપ્તામાં કાઢી નાખે છે, અને એ માણસને જો અત્યારે ન્યાય નહીં મળે ને તો ક્યારે પણ એને જ્યુડિશિયલ ઉપરથી વિશ્વાસ. અને શરૂઆત ક્યારે કુંદનસિંહ સાહેબે એ વખતે ઓડા અને કોર્પોરેશન બેવને ડિરેક્શન આપી કે પહેલા ચેક કરો અને બધી કરો અને આ બિલ્ડરોને સજા પડી, સજા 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 કરવાની કાયદેસર. એ પછી સરકાર તમે સમજજો, એટલે કોઈ પણ વસ્તુ બની છે આજે બની છે ખરેખર મોટા ધર્મધુરંધરો બે બે વર્ષ જેલમાં અને ગયેલા છે. એ વખતે સરકારે પણ ધર્મધુરંધરો એવું નહીં નાગરિકો એકબીજા આપણાથી શરૂ કરીને તમે સમાજના જીત લોકો છો. આપણે કઈ પણ થાય એટલે સરકારની ઉપર તો તૂટી પડીએ, કારણ સરકાર બધે જોડાય છે એટલે એનું દાયિત્વ હોય છે, એટલે એ વાત ત્યાં પૂરતી બરાબર છે. પણ આપણે આપણી કોઈ પોતાની જાતને કેળવવાની જ નથી, એ તો વાત છે જ. આપણે તો તમે લોકો એવું બી ક્યાંય કરતા હો કે કોઈ સોસાયટીમાં જતા હો, આવી ઘટનાઓ ઘટતી હોય તો લોકોને કેળવવાની વાત કે ભાઈ શા માટે તમે તમારા ઘરની અંદર સોસાયટીની અંદર જે કાંઈ ગેરકાયદે છે સરકારના ધ્યાન પર કેમ નથી લાવતા, શા માટે આપણે ઝઘડો ન કરો, નકારાત્મક નથી સંપીની વાત કરો, પણ સમજ કેળવવી પડે કે આ બધું છેવટે તો જાનમાલનું નુકસાન આપણું છે. આવી કોઈ પ્રવૃત્તિ સમાજની તમામ એનજીઓ કે અથવા બીજા લોકો કરતા હોય છે ખરા કે નહીં? સુધીરભાઈ, ઘણા લોકો હોય છે, સપોઝ આપણે પોતાની વાત કરીએ તો અમે લોકો પોતે સોશિયલ એક્ટિવિસ્ટ છીએ કે અમારા બાળકને ક્યાંય મૂકવા જઈએ છીએ સુધીરભાઈ, તો અમે બધું પૂછીએ, પરંતુ જે કાલે લોકોએ બહુ ચર્ચાઓ કરીને એવું કર્યું કે દરેક મા બાપે ચેક કરવું જોઈએ, પણ સુધીરભાઈ કદાચ એવું કહીએ હું પણ એક ગરીબ મા બાપનું સંતાન છું તો મારા મમ્મી 5 ધોરણ ભણેલા હોય ને એવું ઈચ્છતા હોય કે હું ઘરે કામ કરું છું ને મારા પપ્પા ખાલી રસોઈયા હતા તો એમને એવું હોય કે હું આગળ ભણું, તો એના માટે એમને ફાયર સેફ્ટી શું હોય ખબર ના હોય. એ વાત તમારી ના, એટલે તમે તમારા એટલે આપણે જે સરકાર ઉપર મદાર રાખીએ છીએ કે જે સમાજની એનજીઓ ઉપર જે મદાર રાખીએ છીએ એના માટે રાખીએ છીએ. બીજી વાત કે ટ્યુશન ક્લાસીસ વાળા અગર સેન્સિટાઈઝ હોય, અગર એ લોકોને ભણાવે છે, તે હેવિંગ એ ટ્રીમેન્ડસ નોલેજ, તો ગો ટુ ધ ગૂગલ, કેટલી કન્ટ્રીઝમાં કેવા નોર્મ્સ છે, ઇમરજન્સી એક્ઝિટ હોવો જોઈએ, દુકાનની અંદર કેમ ટ્યુશન ક્લાસ ના કરાય, 4 બેન્ચીસ છે તો બીજી બે બીજી ઠોકીને ખૂણામાં છોકરાઓને ઘોસાડે છે, ત્યાં આગળ એક્ઝોસ્ટ ફોન નથી, ત્યાં આગળ એક દુકાન છે, તમે કદાચ બિલીવ નહીં કરો 500 સ્ક્વેર ફૂટની અંદર 4 તો પાર્ટીશન ભાડા હોય, એક મેથ ચાલતું હોય ને એક ઇસ્ત્રી ચાલતી હોય એવી રીતે, તો તમે પહેલા પોતે જાગ્યા છો, અત્યારે બંધ કર્યા પછી બી એસ સેન્સિટાઈઝ આવો, હું આપણી પાસે સમય ઓછો છે તમારી વાત જરૂરી છે, હું સંદીપ ભાઈ વાત કરું, એ લોકો તમે બંધ કરાવી સંદીપભાઈ, એ લોકો એક મિનિટ આપણી પાસે સમય ઓછો છે, પણ તમે મને કહો કે જેમ તમારે કોચિંગ ક્લાસ પર અત્યારના આ તવાઈ આવી છે તમે કહો તો એક એવી શરૂઆત ન થઈ શકે જેમ તમે સરકારની સામે વિરોધ નોંધાવજો, યોગ્ય છે તમારો અધિકાર છે અને ક્યાંય જો સૂકા ભેગું લીલું બળતું હોય તેને બચાવવાની વાત છે એ જ યોગ્ય છે, પણ સાથે સાથે એક કોચિંગ ક્લાસ ચલાવનાર બધાને અથવા વિદ્યાર્થીઓને એની અંદર સાથે મળીને એવું ન કરી શકે કે આવા પ્રોબ્લેમો બીજા ન થાય, એના માટે શું કરીએ છીએ? 100% હું બેનની વાત સાથે પહેલામાં સંમત છું કે વિદ્યાર્થીઓ વધુ સંખ્યામાં ન હોય 100% સાચી વાત છે, પરંતુ સાહેબે મને દીપકભાઈએ પણ કીધું કે 40 ના 25 જણા બેસે ત્યાં 60-60 ગોંધી દેવામાં આવે, પણ હું તમને એક વાત કહું કે સરકારી શાળાઓમાં જ્યાં 40 બેસી શકે ત્યાં 60-60 ભરવામાં આવે છે તો એ શાળાઓ સામે પગલા કેમ નહીં? બીજી વસ્તુ ના, પણ એક વસ્તુ છે, એક વસ્તુ છે ટ્યુશન ક્લાસીસ પર જ શા માટે આ વસ્તુ, અને બીજી વસ્તુ ટ્યુશન ક્લાસ નોર્મ્સ સ્વીકારવા તૈયાર છે, નોર્મ્સ એક્સેપ્ટ કરવા અને તમામ રૂલ ફોલો કરવા તૈયાર છે, પરંતુ અત્યારે માત્ર બીજા કોઈ પર પગલા નહીં, એકલા ટ્યુશન ક્લાસીસ ના 2 મહિના સુધી ટાઈમ લાગે, તજજ્ઞોની ટીમ બેસાડવી પડે, નોર્મ્સ અધિનિયમ એમને ના પડે, અરે તમે ટ્યુશન ચલાવો છો તમને ખબર પડવી જોઈએ, ટ્યુશન ક્લાસીસ બંધ, શાળાઓ ચાલુ, સરકાર ની એવી શાળા એવી છે કે જ્યાં 50 સ્ટુડન્ટો ને 60 સોનલબેન અમદાવાદ ની અંદર સરકારી નથી કોઈ, એમને અમદાવાદ ની અંદર એવા બિલ્ડિંગો છે જેમાં અધિકારીઓની પણ ખબર છે કે આમાં 5મો માળ છે અને 6ઠા માળે એ લોકોએ જીમ બનાવ્યું હોય અથવા અને બધાનો વહીવટ કર્યો છે માટે આ નથી થતું, એ સમજી લેજો, કાયદો બધા માટે હોય, વહીવટ કરનારા કોણ, વહીવટ માટે આપીએ છે કોણ, માત્ર ટ્યુશન ક્લાસીસ ને શીખવાડવાના, બધાનો વારો પડશે, બધાનો વારો પડશે, ટ્યુશન ક્લાસીસ ને 2 મહિના શું કામ બંધ, અરે પણ તમે સમય તો
કુલ મળીને વાતનો સિનારિયો એવો છે કે કોઈ પણ સરકાર હોય, સમાજ હોય કે વ્યાપારી કે વ્યક્તિગત નાગરિક હોય, દરેક માટે ચિંતાનો વિષય છે. પણ આપણે તે જાગવાની જરૂર છે કે ક્યાં ક્યાં આપણે જાનમાલની સજ્જતા માટે આપણી પણ એક સામૂહિક જવાબદારી છે. સરકાર પોતાનું કર્તવ્ય નિભાવે. સરકાર દાખલા તરીકે આવા વખતે વહીવટીતંત્રને એકદમ ચુસ્ત થઈ જવા આપે, પણ પછી સુસ્ત ના થઈ જાય એ પણ એટલું જરૂર છે. એની સાથે સાથે નીતિ વિષયક નિર્ણયો પણ એવા ન લેવાય જાય કે જે દાખલા તરીકે સૂકા ભેગું લીલું બાળી નાખે. આ બધી પરંપરાઓ બહુ ખોટી પડતી હોય છે. પણ અને ત્રીજી વસ્તુ, નાગરિક તરીકે સરકાર છે ને દરેક જગ્યાએ આપણે એ વિચારવું જોઈએ કે સરકાર બધે પહોંચી નથી શકતી. સરકારને વહીવટીતંત્ર ગમે એટલું આપ ફાટે ત્યાં ક્યાં થીગડા દેવાય આવી પણ વાતો છે. તો આવી હોનારતો તો સર્જાય ત્યારે જ ચિંતા આવે. એના બદલે મારી એક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત વતી દરેક નાગરિકોને વિનંતી છે, હું હાથ જોડીને વિનંતી કરું છું કે એટલી નાનકડી નાની જાગૃતિ રાખીએ કે રસ્તામાં ક્યાંય ગટરનો પડી હોય, કોઈ નાનું બાળક પડીને મરી જાય એવું ન થાય ને ખબર પડે તો કમસે કમ સરકારના કોર્પોરેશનના કે લોકલ ઓથોરિટીના પર ધ્યાન પર લાવીએ. દાખલા તરીકે ક્યાંય આગ લાગે એવી વસ્તુઓ કોઈ ગેરકાયદે કરતું હોય કે કાયદેસર રીતે એવું લઈ આવ્યા હોય, પરમિશન છતાંય જોખમી હોય, એ પણ ધ્યાન પર લાવવું જોઈએ. આપણે પોતાના સલામતી માટેના નાના નાના અમે આજે તમે એક ફાયરબોલની માહિતી મળી, ફાયરબોલ 2-3 હજારનો આવે છે. હવે એ ફાયરબોલ ગમે એવી આગને તાત્કાલિક બુઝાવી દે છે. અમે કીધું છે અમારે એની વિગતવાર રિપોર્ટ આપીશું, લોકો સુધી વાત પહોંચે. સરકાર પણ આવા સાધનો વિકસાવે. એક સર્વાંગી વ્યૂહ વિકાસની અંદર કહે તો દુર્ઘટનાઓ ચોક્કસ રોકી શકાય છે. અને સરકાર સાથે ને અરે સરકારને સમાજ સામ સામે હોયની બદલે સાથે સાથે કેમ ન હોઈ શકે? રાજકીય બાબત નથી, ચૂંટણી દર 24 કલાક નથી હોતી, 12 માસ નથી હોતી. કમસે કમ વિરોધ પક્ષો પણ, વિરોધ પક્ષો હોય કે નાગરિક, અને તંત્ર જો પોતાની લાપરવાહી ન કરે તો સમાજ પણ આગળ આવતો હોય છે. પરસ્પરના વિશ્વાસની ક્રાઇસિસ છે. આવી ઘટનાઓની અંદર સામૂહિક રીતે દરેક જો કોઈ સાથે સામે સામે બેસીને એક એવું વાતાવરણ પણ ચોક્કસ બનાવવું જોઈએ કે કોઈ પોતાની જવાબદારી ના ચૂકે અને એક એક નિર્દોષ નાગરિકના જાનમાલની ચિંતા કરીને આપણે એક દિશામાં બહુ સકારાત્મક રીતે આગળ વધીએ. સરકારને સહકાર આપીએ હું તો કહું, અને સરકાર જો ના જ કરતી હોય અને લાપરવાહી હોય તો એનો કાન ખેંચીએ, એમાં કોઈ સવાલ નથી. બસ આ ચર્ચાની અંદર આપની આપણી પાસે સમય ઓછો છે. સુનિલભાઈ વાત કરી ને એ એની વાતને, વાસણાની અંદર ન્યૂ વાસણાની અંદર હમણાં એક જગ્યાએ આગ લાગેલી, આપણે બે નાના છોકરાઓ તમે જે બોલ કીધું નહીં ઘણા એના પહેલાથી બચાવી લીધું. નહીં એટલે આપણા લોકો નાગરિકો એવા છે, બે નાના છોકરાઓ એવો સમાજ એટલો જાગૃત છે કે જે સરકારના ઘણા કામો બચાવી લે છે, પણ હજી ઘણું ખૂટે છે એમાં આપણે સુસજ્જ થઈએ. આજે આ ચર્ચાની આગળ આટલું જ. નાગરિકો આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો? આ કાર્યક્રમની અંદર અમારે શું સુધારો કરવાની જરૂર છે? આપના વિચારો પણ આમાં કેવી રીતના સામેલ થાય અને અમારી સાથેનો સંપર્ક તમારી પાસે છે એ તમામ રીતે આપણે જોડાયેલા રહીશું. આવતીકાલે ફરી આ સમય મળશું રાજચક્રના કાર્યક્રમમાં. પરંતુ ત્યાં સુધી આ સ્ટુડિયોની અંદર ઉપસ્થિત આપ સૌ મહેમાનોનો અભિનંદન. કાલે ફરી મળીશું એક નવા વિષય સાથે. મને રજા આપશો.